तूने सदा आ जगत मां तू जाल धरी मारी आशरो तारो अरे अंधारा कलयुग ना उतराए मा तारा बालक बेगन था तो ज्वाला आशीर्वादना हड़ी राखजे सोनला तोई प्रौढ़ सिंधु परे झुकती पश्चिमे मधुमाए शियानी अटारे ए हिंद देवी तड़ी कमर पर चमकती डट कसे देखने जाने कटारी आए पहाड़ उन्नत मुखे कीर्ति उचारता अन करजती जल निधि ज्ञान चरणी आवी भारती भौमनी वंदुतनी आवड़ी तुन धन्य हो धन्य गुजरात धन्य ए तुन धन्य हो धन्य गुजरात धरणी अन हृदय गौरव भरा रुधिरથી ધબકતા અહીંયા હબકી ને કદી ના મત જતા એક લાખને કારણે શૂર નર નારીઓ હર્ષથી મૃત્યુના સાજ સજતા પણ મળે મૈત્રી મોંઘી જા પૂર્ણ અતિથિની પ્રેમ જોડણી આવી ભારતી ધરાની વંદુતની આવડી तुन धन्य हो धन्य गुजरात धन्य ये माड तुन धन्य हो धन्य गुजरात धन्य आज रोज नागहरीनो टींबो અને એમાંય બજરંગદાસ બાપાના સાનિધ્યમાં આમ તો એમની છબી પ્રતિષ્ઠા મહોત્સવ અને ગૌરવ સાથે ગૌરવવંતી ગુજરાતની ગાથા ગાતા ગુણલા ગાતા હવે ચાતી ઠપકારીને કહી હકીએ કે ગુજરાતનું એક પણ એવું ગામડું નહીં હોય કે જ્યાં દાદા હનુમાન અને બજરંગદાસ બાપાની ત્યાં કોઈ સ્થાપના ન હોય અહીં નામે એના બી બધાય પણ છે જેમ કે પૂનમબેન છે રિધિબેન છે તેમજ મનસુખભાઈ છે અને બાવસનભાઈ છે સરસ મજાની આજના આ ઉજળા અવસરને અતિ ઉજળો બનાવવા માટે થઈને ઉપસ્થિત થયા છે ત્યારે હું પણ અહીં આપની સમક્ષ ઉપસ્થિત થયો છું સામતભાઈ સોલંકીનો એવો વિશેષ ભાવ હતો કે એકાદ રાઉન્ડ થોડો સમય આપજો એટલા માટે થઈને ઉપસ્થિત થયો અને અમે ભલે ગમે એવી સારું ગાઈ શકતા હોય પણ એ રૂડા ત્યારે જ લાગે જ્યારે આ ડાબા અને જમણા બે હાથ છે ને આ અમારા હાથ કહેવાય એવા જયંતિભાઈ સોલંકી વાહોજ ઉસ્તાદ અને તેમજ અમારે સલીમભાઈ મંસૂરી બેન્જો પર છે કારણ કે ये धीरा धीरा रे वगाड़ आटेरुआ लागे से काल रे विशेष समय में बोलता है ना एक टेरવાનો એવો રાગ છે એવો સૂર છે કે વ્યક્તિના કાળજાની આરપાર થઈ જાય પણ આજ જેના ગાડે બેઠા છે એને ગાયે આપણે કહેવાય ને કારણ કે વાતડિયું વિગત વાળિયું જેણ જેણું જજવ્યું પછી જેડા ને જેડા માનવી હેડી હેડી વાતડિયું વિગત વાળિયું જેણ જેણું જજવ્યું રો સંત બાવળીઓ સાધુ એના શરણોમાં આજની રડિયાળી રાતને આનંદ માણવા માટે તેમ સૌ કોઈ ઉપસ્થિત થયા છે સંતવાણીનું આયોજન કરે છે ત્યારે આમ તો પહેલેથી જે શૈલીમાં બોલતો એવું છે એ પ્રમાણે ચારણી શૈલીમાં બોલું છું બધાનો આમ તો
અહીં ઉપસ્થિત બધાનું હૃદયથી સ્વાગત કરું છું અને જગદંબાના છંદથી આપણે શરૂઆત કરીને થોડો ઘણો સમય જે કાંઈ મળ્યો છે એ સમયને પાબંદીને સમય મર્યાદાને ધ્યાન રાખી અને અહીંથી હું બોલીશ. પછી આગળના રાઉન્ડ પ્રમાણે આપણે જે કોઈ અહીંથી કહેવામાં આવશે વ્યક્તિને લેવામાં આવશે. એટલે જગદંબાના છંદથી એક શરૂઆત કરવી છે. નાનકડી વચ્ચે એકાદી વાત મૂકી અને પછી જોકે યુવાનો પણ એવો છે, ઘટમાં ઘોડા થન ગને અને હાથમ લીધે પાંખ પણ હણ દીધું ભૂમકા પર મારું યૌવન માંડે આંખ. એવા યુવાનીઓને પણ મોજ આવે એવા આપણા થોડા ઘણા છપાકરા લઈ અને મારા શબ્દનું વિરામ આપીશ. ત્યારે જગદંબાના સંતથી શરૂઆત કરવી છે. એટલે તો મારી આકાશ પાતાળ તું ધરી અમર નાગ સુરંદર પાઈ जननी जड़को भगत जड़ते अनपुसी का दाता ने का सूर ये नहीं कर रे देवांजनी ये बत कुआ विस्तारू तलवार बांधे तो ये मारे तुमरे माना
જનની જણતો ભગત જણજે કા દાતા અને કા જોર નહીતર લેજે વાંજણી મત ગુમાવીશ તારું નૂર આ દેશના પાયાના સંસ્કાર અને સંસ્કૃતિમાં પણ જનેતાને એવું કીધું કે એ જનેતા તું કોઈ દીકરાને જન્મ આપ ને તો એવા દીકરાને જન્મ આપજે જનની જણતો ભગત જણજે કા દાતાર અને કા ઝૂર નહીતર લેજે વાંજણી મત ગુમાવીશ તારું નૂર કારણ કે કોઈ એમ નથી કીધું કે જનની જણતો તું પીએસઆઈ જણજે કલેક્ટર જણજે ધારાસભ્ય જણજે એવું નથી કીધું કારણ કે આ ધરા ઉપર જે સંસ્કારના જે પલ્લા છે સંસ્કારના જે સંસ્કૃતિના જે રસ પાઈને પોતાના દીકરાને મોકલે અને ધર્મને કાજે ધર્મને માટે જે ખપી જાય એની જ માંગણી કરી છે પણ આ તો ગીરનો ટીંબો છે હરિયાળી ગીર અને એમાંય આવા જ હાદુડા આટા લેતા હોય અને જે કોઈ આપણે ગોળ કરો છો એ ગામ સમસ્ત આમ તો દાદાના સાનિધ્યમાં ઘણી વખત આપણે અલગ અલગ જગ્યાએ બજરંગદાસ બાપાના સાનિધ્ય હોય તોય ભલે હનુમાન દાદાનું સાનિધ્ય હોય તોય ભલે એમની કૃપા માટે એમની કૃપા મેળવવા માટે થઈને હું તમે કંઈક ને કંઈક રૂપે અહીં ઉપસ્થિત હોય છે આજ અમે અહીં શબ્દ રૂપે થોડું ઘણી કૃપા મેળવવા માટે થઈને ઉપસ્થિત થયા છે ત્યારે વિશેષ સમય ન લેતા મારા સભાકરાઓ જે કંઈ પણ ચારણી શૈલીના સભાકરાઓ છે અને ખાસ તો તરવરિયા યુવાનોને પણ સાંભળવાની ખૂબ મજા આવે એવા સભાકરાઓ લઈ અને મારા શબ્દોને અહીંથી વિરામ આપું પણ એની શરૂઆત કરવી હોય તો કેવી રીતે કરાય ત્યાં તો ગાંડી ગીરનો ટીંબો નાગેરી જેવું ગામ અને બરાબર વાડીને કેડેથી એમ કહેવાય કે હાલો આવતા હોય વ્યક્તિ અને ઓસિંતાનો વળાંકમાંથી દેખાય એ ડાલા મથાની ડણકું એ કેવી રીતે હાલો આવતો હોય ચારણી શૈલીમાં વર્ણન કરવું હોય તો પંજા નાખતો હાવ્યો જી ડાલા મથો ડાળો ડાળો હાલ્યો દેતા ડુંગરા આઠિયા ડુંગરા જોડ હાલિયા ડુંગરા લાગિયા દેતાના કહેતા કરડા ગીગા બારોટ ડોલિયાના ગીગા બારોટ લખે છે છેડા પહાડી વાદળા કાળા ધોળા